મારી આવડા મોરબીના પાટણની માલિકો મારા બાપ ગોવિંદના છે એને કહેવાય કે આવડા પહોંડારી હે ને એના હૈયાના હુડા પૈડા છે મારી દેવી હમો દોર કર્યો છે હે કે બેટા આવડા મારા ગોવિંદાના અને મારા કારિયાના જે દુઃખ પૈડા છે ને બેટા કદાચ જો દુનિયાની માલિકો મારી વસ્તીની જો હથેળીની માલિકો હોર એ કદાચ જો પલવાર ઝોલો લાવ તો મને બાબા ભેરુ રામજીની દેવીની દુનિયાની માલિકો મને સોટીલાની દેવીને ઓળખે નહીં બાબા વિનિયાની આંખની માલિક રોહણું પડ્યું કે જગતમાં મારા બાપની દેવી નમરે હો કે મારા વિનિયા શું કદાચ મને દેવીને ટપોરો મારશે जाड़े जाड़े वने वने रोवे जाड़े जाड़े वने वने रोवे हो के मरे जगत में मारू कार्यानु दुनिया में कोई न मरे हो मारो वगर दो कड़ानो वकील मरी वधेगा मरी दलेगा बड़े बड़े वे मारी यदि मारा बाप भेरू राम जी नी माने यदि मारी कुरुव नामणी लाभ लाभ करना होय અને કદાચ મને મેલડીને બાપ નબરો માં મારા દાદા નાથડાય પોંગની મળે મોરબી દરબારની માલિકો વાદરે સાઈડો હોય અને તે પરાઈની જગત ઉપર હવા મરી દેવી હવા
મારા દાદા લખડિયાની દેવી આ ત્રણેય ડોહાની સંગાતણ હતી હો બાપ. જ્યારે આવડું ઢેલડી નગર હતું ને બાપ, ઢેલડી નગરની માલિકો વાત વસાણ્યો હતો ને કઈ મારા બાપા મારી માં રહ્યા ઝીણા ઝીણા બસલાનો ટાયો લઈ દેહ દેહાવર રખડતા રખડતા આવડા મોરબીની માલિકો ત્રણ પાણાનો ધરીમલો કર્યો હોય. આવડો જે મોરબો હરમાન રહ્યો ને અહીંયા મારી દેવીનો ધરીમલો ઉતાર્યો. બકરી રાયકે રાજની માલિકો રાજનું તેડું આવ્યું. લખડિયા તારા પાસે દેવી હોય, દેવી દેવી જગતો હોય ને દેવીનું નામ લેતો હોય ને ભુવાઈ કરતો હોય ને તો રાજની માલિકો ખબર પડે ને. રાજની માલિકો બાપુએ તને બોલાવ્યો, રાજની માલિકો હાજર થઈ ગઈ. કઈ સમાની માલિકો એવડો મોરબો હનુમાન ગયો ને અમારી ભગવતીનો ગારાનો ગોખલો એ આ તાણે 52 નું થડ ઊભું છે. હો ભાઈ કઈ મારો બાપ લખડીયો રહ્યો ને માથાની પાકડી ઉતારી અને એવડી પેઠલીએ મેકી ઝીણી ઝીણી અહુડાની ધાયરું થાવા મને કે જગતમાં આના કરતા મારું મોત કે નો કરાયું મારા બાપની દેવીએ. મારી માં રહ્યા રતન માહીનો એ માં મારી જાતિ જિંદગી મારા ધોરામાં ધૂળ નાખવા બેઠી આતાણે નો ઓલો કહેવત કીધી છે ને મારી નો નહીં મારા હાહરિયાની નો મારા પિયરિયાની પણ કદાચ આવડો મારા લખડિયાને માથે કોઈ વેરા પડી છે ને મારી અને તું આંખલી થઈને ખુઈ જાય તે મારા બાપની દેવી આવીને વાત માને કે ખમા ખમા મારી વસ્તી આવડા રાજની માલિકો જો રમતું ન લઉં ને તો દુનિયાની માલિકો મને બાપા લખડિયાની દેવીને ઓળખે નહીં મારી ના જાય. હાજી ભાઈ જગતની માલિકો કુંડળી વાળો વરાકલો કોણ લાવે કે મારા બાપ લખડિયાની દેવી વિના હે અને કદાચ જો તૂટેલી જિંદગી ખાતી ન દઉં તો મને બાપા લખડિયાની દેવીને ઓળખે નહીં મારી લાય જોજો મળી ડૂબરી વસતી ને એ લૂંટાવા દેતી ની મળી આપણા આજમાની માલિકો પ્રાણ સને મળી આપણું હાડની કાંસી કરી નાખું મારા બાપની દેવી તેમ
કઈ સમાની માલિકો કદાચ મારી ગરીબની દેવી ઉપર કદાચ જો ભાવ રાખો અને ભલા માણા જો ભાવની માલિકો ભૂલી ન પડે ને તો મારી ગરીબની દેવી નો કહેવાય બાપા. આવડા વરાણિયા કુરનો તૂટેલો વેલો હોય જગતની માલિકો આવડા મારા વરાણિયા કુરનો તૂટ્યો વેલો હોય તો હાથી ન દઉં તો દુનિયાની માલિકો મને મહાવરમાણીને ઓળખે નહીં બાપ. કંડિયામાં કારોતરા નાગ લઈ આવ્યા હતા મારી. તેથી મારા બાપ લખડીની દેવી ઉપર ઓળખતો થયો કે જગતની માલિકો હવે મારું કોઈ ન રહ્યો. અને તેથી જેમ કહેવાય હરખ આવ્યો હરખ મારી મેહડીને એ મારા લખડિયા આવડા કંડિયાની માલિકો તંબુગર કાળા નાગ ભર્યા છે બેટા. અને જો થોડા પારેવા કરી ઉડાડું નહીં ને પછી ઓલી નાની લોબડી ઓલી ખાખરાની ખોયરું ધરવું છે. શું મને નેજાડીને મને ખોડિયાલ ને ટપોરો માર્યો. મારા વાલા વિનામાં એ રે રે હા ગુજડી તારા વાદળે જગત નું કોઈ નથી અમારી રાત ભાંગે છે ને મધરી રાતે મળી જંતીડો સાના ખૂને રોવે છે કે દુનિયામાં કોઈ નથી હો મારું એક છોડવો છે. તો મારી મકવાણાની ખોડિયાલ બોલે કે બેટા એકના જો બહાનું ન બનાવું ને તો જગતની માલિકો
બેટા કોનું કેલે તેથી મારી ખોડિયાલ બના પાણાનો ધણીમલો બાંધ્યો છે ને અને કદાચ ઈબલા ધણીમલાની તેથી જો માયા ખૂટવા જાઉં અને કદાચ જો ઝાલેલા બાવડા રેઠા મેકું ને તો જગતની માલિકો મને ખોડિયાલને ખોટ પડી જાય. મુનિયો તો વિશ્વાસી છે હો પણ જગતની માલિકો મારી મેલડી હોય અને બેટા તેથી જો વિશ્વાસીનો વિશ્વાસ તૂટવા દઉં તો દુનિયામાં હું મેલડી નો કહેવાય હો. મારી ભાઈઓ નહીં ભણ નહીં હગુ નહીં વાલમ નહીં હો હે એ કોઈનો મારી ઓઠ નો હોય ને એ મારી દેવીનો ઓઠ કરે કે જગતમાં મારા બાપની દેવી નમરે મારી મહેંદી નમરે તેથી હોવરાની ડોહી બને લાકડીનો ટેકો લઈ અને બેટા કદાચ જો વાઘનો રખોપો કરવા ન જાવ તો જગતની માલિકો હું મકવાણાની મહેંદી નો કહો હો. ધોરી હાડીના હણગારની દેવી એ મારી શંકર મુરના નાકાની દેવી રે જો મારી નાક મને બુદ્ધ ને મને ટપોરો માયરો કા જારે મલકો વાંચો હાડીનો હણગાર પહેરી અને ભગવતી જોગ મારી જગદંબાનો જે ભૂવો હતો ને ભાઈ ત્યાં જઈ માથે યહા મારી દે હો હે મારી આઈ ખોડિયાલ નો રોજો હે મારી મસરારી નો રોજો
મારી મીઠડા મેરા મારી મીઠડા મેરા મન મના મારા બાપા ગોવા કાઠી મને માં મને ગતરાર ને મને ટપોરો હોય ભુજ મલક ની આપાદારી ભૂરિયા દિવાળીયું અને કઈરો મારા વીરા ઓલો ગઢ કોટ ને મલારો પણ ઓલી ભુજ ની રાણીયું એ દીદી ખોરા પાથરે પણ દુનિયાની માલિકો કદાચ આજ મારા બાપ ગોવા કાઠીનો કદાચ માનેલો કદાચ આજ મારો ખેતલો બાળો હોય અને મારી ભગવતી મારી ગજરાણનો આગેવાન અને કદાચ કોઈ મારી વસ્તી ઉપર કોઈ હેણી નજર કરે અને નાગના લાગેલા હોય જો હારા ટંડીના ઝેર નો ઉતારું તો મને વીર ખેતલાન કાજ એમનો કોઈ બાપો મારા બાપા ગોવા કાઠીની દેવી મળે જગતની માલિકો મારી આ તો ભોરું પારે એવું છે મારા નીલિયા કદાચ જીવડો વિશ્વા બેટા મારા ઉપર સર કરાજો તારો વિશ્વાસીનો વિશ્વાસ તૂટવા દઉં ને એ તો મને બાબા ગોવલાની દેવીને મને ઓળખે કોણ બાપ આવડી વસતી ને ઉડા કુવામાં ઉતારીને વરદ વાગતી ની મારા બાપ ગોલાની દેવી અરે એ નો ભાઈરિયા નો ભનરિયા અમારી જગતમાં કોઈ ન આમાં અને કદાચ મોસી મુડીએ ઓટો લઈને કદાચ જો બેટા ઊભી રહું અને કદાચ મારી વસ્તીના જો મનના માપિયા પૂરા ન પાડી દઉં તો દુનિયાની માલિકો મને ગોવા કાઠીની દેવીને જગતમાં ઓળખે કોણ બાપ
મોમાં જૂનાનો ધણી મુરુકવાટ અને મુરુકવાટની કરની દેવી મારી મનસાગરી મોમાં હતી. ઓ બાપ સૂરજા દીકરી 7 વરાના હતા મારી મોમાની બંદગી કરી હતી. એમ કરતા કરતા 20 વરાની ઉંમર થાય અને જૂનાના ચોકની માલિકો સૂરજાના લગ્ન લેવાતા હોય ને લગ્નની માલિકો તેથી જૂનાનો ધણી કહે કે માંગી લે દીકરી માયા મિલકત ધન દોલત ખેતર ખોયડા કે તો મારું જુનાળાનું રાજ તને કાપડામાં દઈ દો બોલ. અને સમાની માલિકો તેથી સૂરજાએ એટલું કીધું કે એ મારા જવતલિયા મારા મારી જાયા મારા વીર તારી માયા ધન દોલત તારા ખેતર ને ખોયડા તારું જુનાનું રાજ તો કાલ વયું જશે બાપે. જો તારે મને કાપડું કરવું હોય તારે મને દાયદો દેવો હોય તો જે તારા બાપની દેવી તારી મનસાગરી મોમાય હે ને ઈ મને કાપડામાં દઈ દે બાપે. મેલા મેલા કામણગારા આવી જાય માથા વગરના મેષ જાગે જગતની માલિકો કોઈ નો મારી મેલડી ઉપર ઓરકો થાય હો કે કદાચ મને વાંઝાની મેલડીને ટપોરો માર અને જો ટપોરે વાતું ન માંડું તો મને મેલડીને ખોજ પડી જાય બાપે. મારી સોટીલા મોજરની જગતની માલિકો મળી આવડા તારા ભાણેજલા છે હો મળી બા આવડી મારી બાઈની વસ્તીને ખવડાવીને કદાચ કંકુનો લેખ નો લખાવી દઉં અને કદાચ આવડા મારા ભાણેજલાને ખમા નો કેવડાવું ને તો મને ભૂખરા ડુંગરની દેવીને મને સોટીલાની સાવરને ઓળખી બોલવા મારી ખોટી પૈની
બેટા આપણું ધરતીનું માંડું મનાર માંડું હોય અને કદાચ નતા સાંડા નતા સુરત નહીં નવલખ તારા જેમ 50,000 કરોડ ધરતીની માલિકો રહેબંબેકાર હતો ને બાપ અને તેથી મારી આજ આ શક્તિ મારી ઝાલા મકવાણાની શક્તિ આવીને માતું મારે કે ખમા ખમા મારી નાય લે મારી કુંવરિયાના પરમ ભાવ